કે ગુજરાતી રસોઈમાં હું તમારા બધાનું સ્વાગત કરું છું। તો મિત્રો આજે હું નવી રેસીપી સાથે આવી ગઈ છું। આજે જે રેસીપી છે એ બધાય ઘરની એકદમ ફેવરેટ જ હશે। જે રેસીપીનું નામ છે ઇડલી સંભાર। તો ચાલો મિત્રો ઇડલી સંભાર હું તમને બનાવતા શીખું। આપણે ઇડલી સંભાર બનાવવાનો છે। જે આપણે આ લોટ મેં તૈયાર કર્યો છે। આમાં મેં આ બાઉલ છે એ 1 વાટકો અડદની છડી દાળ અને 3 વાટકા ચોખા લીધા છે। હવે આ મેં લોટ ઘરે જ મેં ઘરઘંટીમાં દળ્યો છે। હવે આપણે અત્યારે આનો આથો નાખીશું, કારણ કે આપણે બનાવવાના છે કાલે ઇડલી સંભાર, એટલે હું તમને શીખડાવું છું કે હવે આપણે આમાં આ લોટ જે દળેલો છે તે આપણે આ પેક ડબરો કે હોય ને એવું એમાં રાખીએ તો આપણો આથો સરસ આવી જાય, એટલા માટે કરતા હોય છીએ। પણ આમ પણ ટ્રાય કરજો, બહુ સરસ થાય છે ઇડલી। અને આ લોટ તૈયાર હોય તો આપણા બાળકોને ગમે ત્યારે મન હોય ઇડલીનું તો આપણે રાત્રે આથો નાખીને સવારે નાસ્તામાં દઈ શકીએ છીએ, સ્કૂલે લઈ જવા માટે આપણે કરી શકીએ છીએ। કારણ કે જે ચોખા ને દાળ પલાળીએ તે તો આપણે પલાળીને તે પછી પણ 7 થી 8 કલાક સુધી રાહ જોવી પડે છે। એટલે લોટ તૈયાર હોય તો આપણે ગમે ત્યારે ઇડલી બનાવી શકીએ। હવે આપણે આમાં છાશ ઉમેરશું। આ મારે ઘરની જ છાશ છે તે આમાં હું ઉમેરી દઉં છું। હવે આપણે આને હલાવી લેશું। હવે આપણે આને સરસ મિક્સ કરી દઈએ લોટ અને છાશને। જે આમાં આપણે થોડીક છાશ ઉમેરીશું। તમે થોડુંક આપણે પાણી પણ ઉમેરી શકીએ। આ છાશ છે જે ખટ મીઠી છે, જેથી આથો એકદમ સરસ આવી જાય। હવે આને હું ફીણી લઉં। આપણે ઇડલીનું જે આથો છે તે આમાં આપણે રાખી દીધો છે, અને હવે આપણે આને 6 થી 7 કલાક સુધી રાખી દઈશું। પછી આપણે ઇડલી બનાવવાની શરૂ કરીશું। આવી રીતના આપણે બેટર બનાવવાનું છે। તો આપણે હવે સંભાર માટે આપણે જે તુવેર દાળ છે તે મેં 1 થી 1.5 કલાકથી આ પલાળી દીધી છે। હવે આપણે આમાં નિમક 1 ચમચી જેટલું અને અડધી ચમચી જેટલી હળદર। હવે આપણે આને દાળ બાફવા મૂકી દઈએ। અને સંભાર માટેના બધાય મસાલા તૈયાર છે। જે આપણે ધાણા ભાજી છે, લીલી ડુંગળી છે, પછી દૂધી અને સરગવો છે, ટમેટા, આ મીઠો લીમડો, લાલ મરચું, લીલું મરચું, આદુ, પછી આપણો સાંભાર સ્પેશિયલ મસાલો આવે તે, વઘાર માટે જીરું, લસણની પેસ્ટ, હળદર છે, આ આપણું ખાટું મીઠું આંબલીનું મેં પાણી બનાવ્યું છે, ખાંડ, મીઠું, હિંગ। તો હવે પહેલાં આપણે દાળ બાફવા મૂકી દઈએ। કુકર મૂકી દઈએ। હવે આપણે ગેસ ચાલુ કરી દઈએ અને આમાં 1.5 થી 2 સીટી વગાડીએ, કારણ કે મેં 1.5 કલાકથી આ પરલે છે, એટલે દાણા એકદમ સરસ ફૂટી ગયા છે। હવે આપણે કુકરમાં પણ બધું આપણે બાફીને છેલ્લે વઘાર કરી શકીએ, પણ આપણે આમાં સંભારનો વઘાર કરી નાખીએ, પછી ખાલી દાળ જ આપણે એડ કરવાની રહે। હવે આપણે તેલ મૂકી દીધું છે। આપણું તેલ થઈ ગયું, આપણે એમાં મીઠો લીમડો એડ કર્યો છે। હવે આપણે 1 ચમચી જેટલું જીરું ઉમેરીશું। પછી આપણે આદુ, મરચું અને લાલ મરચું એમાં ઉમેરીશું। પછી જે આપણે ડુંગળી છે તે એડ કરીશું, અને આપણે હવે પાછળ અને આ બધું લસણ એડ કરી દઈશું। એટલે સંભાર છે કે એકદમ ચટપટો હોય, એટલે આપણે બધા એકદમ ચડિયાતા મસાલા કરવાના છે। હવે આપણે આને 1 થી 3 મિનિટ સુધી એકદમ સરસ સાતળીશું। તેલમાં જ એકદમ સરસ એકદમ પકાવવાનું છે ડુંગળી, મરચું બધું એકદમ। આપણે ડુંગળી અને એકદમ જો મરચું સરસ એકદમ લાલ થઈ ગયા છે। હવે આપણે આમાં 1 ચમચી જેટલી હિંગ ઉમેરીશું। હવે આપણે જે દૂધી અને સરગવો છે તે આમાં એડ કરી દઈશું। જે દૂધી અને સરગવો છે તે આમાં એડ કરી દઈશું। નાના આપણે કઢાઈમાં બંધ ઢાંકણું કરીને ચડવા દઈશું। પછી આપણે આમાં પાણી એડ કરીશું। દૂધી અને સરગવો કચરો ચડી ગયા છે। હવે આપણે આમાં 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું। હવે આપણે બધાય મસાલા એડ કરીશું। સ્વાદ અનુસાર આપણે નમક એડ કરીશું। 1 ચમચી જેટલી હળદર, અને આપણો જે સાંભાર મસાલો છે તેનું વધારે પ્રમાણ હોવું જોઈએ। આને 1 થી 1.5 ચમચી જેટલો સંભાર મસાલો નાખીશું। ટમેટા છે તે આપણે છેલ્લે એડ કરવાના છે।
હવે આપણે આમાં આંબલીનું જે પાણી છે એ થોડુંક અત્યારે ઉમેરશું, થોડુંક આપણે જે દાળ બફાઈ જશે ત્યારે. ચટણી છે તે પણ આપણે છેડે જ એડ કરીશું એટલે એકદમ સરસ સુગંધ આવે અને સ્વાદ બેસી છે. હવે આપણો આ જે સંભારમાં બધી એડ કરવાની વસ્તુ ચડી ગઈ છે, દૂધી સરગવો ચડી ગયો છે, એકદમ લચકા જેવો બની ગયો છે. હવે આપણી દાળ પણ બફાઈ ગઈ છે. હવે આપણે દાળ જો મેં બફાઈ ગઈ છે, 2 સીટી કરી છે, આને આપણે જણીથી એકદમ સરસ મિક્સ કરી દઈએ અને એક રસ બનાવી નાખીએ. હવે આપણે એને સંભારમાં એડ કરી દઈએ. હવે આપણે સંભારમાં દાળ બધી એડ કરીને એકદમ સરસ મિક્સ કરીને પાછા બધાય મસાલા ઉપરથી થોડા થોડા ઉમેરશું. હવે આપણા જે ટમેટાના કટકા છે તે ઉપરથી ઉમેરવાના છે. આપણે સંભારમાં એડ કરી નાખીએ તો બધાય ચડી જશે ને એકદમ લચકા જેવા થઈ જશે. એટલે આ પીસ એવા ને એવા રહીએ. આંબલીનો રસો પણ આપણે બધો જે વધેલો હતો તે આપણે સંભારમાં એડ કરી દેવાનો છે. હવે આપણે ઉપરથી થોડીક ચટણી એડ કરીશું, 1 ચમચી જેટલી, અને હવે આપણે હલાવીએ એકદમ સરસ બધું મિક્સ થઈ જાય. પછી હવે આપણે જે સંભાર ગરમ થઈ છે, હવે આપણે જે ઇડલીનો આથો નાખ્યો તો તે મેં 6 થી 7 કલાક સુધી રાખ્યો તો હવે આપણે તે આથો સરસ આવી ગયો છે. ઉપર ઝીણી જારી પડી ગઈ છે. આપણે એમાં સ્વાદ અનુસાર નિમક એડ કરીશું. મીઠું નાખ્યા બાદ પછી આપણે આમાં અડધી ચમચી જેટલો સોડા તે આપણે એમાં બેટરમાં ઉમેરશું. આપણે મીઠા સોડા અડધી ચમચી જેટલા ઉમેરીને એકદમ સરસ પાછું બેટર એકદમ હલાવી લેશું. એકદમ ફીણવાનું છે જેથી ને એકદમ સરસ પછી ઇડલીમાં જારી પડે. એકદમ હલાવી પછી આપણે જે આપણું ઢોકળિયાની ડીશ છે, હવે આપણે આ બધામાં તેલ લગાવી લેવાનું છે. જે આપણે ઢોકળિયું છે તેમાં એમાં આપણું બેટર હલાવીને બધાય ખાનામાં ભરી દેવાનું છે. તેલ લગાવીને જેથી આપણી ઇડલી બની જાય, કાઢવી સહેલી પડે એટલા માટે. હવે આપણે બધાય ખાના આવી જ રીતના ભરી લઈએ. હવે આપણે બધાય ખાનામાં ઇડલીનું બેટર સરસ ભરાઈ ગયું છે. અને આપણે હવે ગરમ પાણી મૂક્યું હતું તેમાં આપણે ઢોકળિયામાં મૂકી દઈએ અને પછી ઉપરથી ઢાંકણું બંધ કરી દઈએ. આપણો સંભાર એકદમ સરસ ગરમ ગરમ બની ગયો છે. તમે જોઈ શકો છો બધું એકદમ સરસ એકરસ થઈ ગયું, બધું ચડી ગયું છે. સરગવો, દૂધી, ટમેટું એકદમ સરસ સુગંધ આવે છે. હવે આપણે હલાવ્યા બાદ ઉપરથી ધાણા ભાજી એડ કરી દઈએ. હવે આપણે જોઈ લઈએ ઇડલી ચડી ગઈ છે. હા, એકદમ સરસ આપણી ઇડલી સ્પંચી સરસ બની ગઈ છે. બધા એમાં જારી પડી ગઈ છે. હવે આપણે એને પ્લેટમાં કાઢી લઈએ અને આપણે સંભાર આરે સર્વ કરીએ. તો તમે જોઈ શકો ઇડલીમાં એકદમ સરસ જાડી પડી છે, એકદમ સ્પંચી થઈ છે અને આપણો સંભાર પણ સરસ બની ગયો છે. તો મિત્રો, જે લોકોને મારો ઇડલી સંભાર પસંદ આવે તે મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મારી નવી રેસીપી જોવા મળે. બીજી રેસીપી સાથે મળશું. ત્યાં સુધી બધાય આવજો.